Hello everyone and welcome to my channel Incredible Biology. I am Nidhi Joshi, working as assistant professor in Dr. Subhash Science College. Welcomes you all, my dear student and who is watching this video tutorial. I hope you all are well and good at your homes in this pandemic corona situation. Due to this corona situation, we are not able to meet into our classroom, but thanks to platform of YouTube, we are meet every day, and thanks to Google Meet, we are meet in week once or twice due to Google Meet sessions. Thanks to this digital platform, so we are not away from each other. So now we get into today's topic. In previous tutorial, we are studying about superclass Pisces along with its general characteristics and classification of its three class, Placoderma, Chondrichthyes and Osteichthyes. In today's session, we are further discussing about class Chondrichthyes and class Osteichthyes with its general characteristics, their classification up to order, and with various example of its class. Placoderma is extinct class, so we are not further discussing of that class. A class nu apde further discussion nahi kariye karan ke a extinct class hai. So now we jump on to today's topic. First of all, class Chondrichthyes and its general characteristic. First question arise in our mind is, what is Chondrichthyes? Now the class Chondrichthyes, Greek word chondros means cartilage or ichthyos means fish. Class Chondrichthyes, Chondrichthyes word che, a Greek word upar thi utri avelo word che. Chondrios means cartilage and ichthyos means fish. Fish na study ne tamne loko ne khyal hoy to ichthyology kevama aave che. To ichthyos no matlab thai che fish ane chondrios no matlab thai che cartilage. के जे फिश कार्टिलेज टिश्यू नी बनेली छे ए बधी फिश ने आपणे कार्टिलेजेनियस अथवा तो कोंड्रेक्थीस क्लास नी अंदर छे ए मुकवामां आवे छे अने एनु बीजू नाम छे आल्सो कॉल्ड इलास्मो ब्रांच प्लेट अने गिल्स गिल्स जे प्लेट तरीके रहेली छे जेना बॉडी ऊपर एवी बधी फिश ने इलास्मो ब्रांच अथवा तो कोंड्रेक्थीस नी अंदर छे मुकवामां आवे छे तो फर्धर आपणे जम्प करीए ना जनरल कैरेक्टरिस्टिक्स ऊपर तो क्लास Chondrichthyes जनरल कैरेक्टरिस्टिक्स वन बाय वन हूँ रीड करती जाइस अने तमने लोगों ने एक्सप्लेन करती जाइस यू कैन राइट फ्रॉम दिस मोस्टली मरीन एंड प्रेडेशियस फिशीज छे जनरली मरीन फिशीज छे ए बधी Chondrichthyes नी अंदर आवे छे अने प्रेडेशियस फिशीज छे कार्निवोर टाइप नी फिश छे बॉडी फुशी फॉर्म और स्पिंडल शेप जनरली फिश नु बॉडी छे ए फुशी फॉर्म अने स्पिंडल शेप नु जोवा मळे छे एवुं ज बॉडी Chondrichthyes नी फिश नु पण छे फिन्स बोथ मीडियम मीडियन एंड पैड ऑल सपोर्टेड बाय फिन रेज पेल्विक फिन्स बियर क्लास्पर्स इन मेल मेल जेनिटल अपर्चर सॉरी जेनिटल ऑर्गन तरीके वर्क करे छे क्लास्पर्स मेल नी अंदर फिन्स छे मीडियन अने पेड बन्ने फिन्स छे प्रेजेंट छे अने दरेक फिन मां फिन रेज आवेला छे जेनाथी फिन्स छे एने सपोर्ट मळे छे पेल्विक फिन पासे छे ए क्लास्पर्स मेल नी अंदर छे प्रेजेंट छे क्लास्पर्स छे ए Osteichthyes नी अंदर नही जोवा मळे हुं अहींया तमने बेनो डिफरेंस पण छे कहेती जईश जनरली बधी Chondrichthyes छे मरीन वोटर नी अंदर जोवा मळे छे જ્યારે Osteichthyes ની જે ફિશ છે એ ફ્રેશ વોટર અને મરીન વોટર બ્રેકિશ વોટર દરેક વોટર ફોર્મ ની અંદર છે એ Osteichthyes ની ફિશ છે જોવા મળે છે Chondrichthyes ની ફિશ છે એની ટેલ હેટરોસર્કલ ટાઈપ ની છે ટેલ હેટરોસર્કલ ટાઈપ ની તમે કોડલ ફિન ના ટાઈપ્સ ભણી ગયા છો તો એનું કોડલ ફિન છે હેટરોસર્કલ ટાઈપ નું છે તો Osteichthyes નું કોડલ ફિન છે એ હોમોસર્કલ ટાઈપ નું છે स्किन टफ कंटेनिंग माइन्यूट प्लेकोइड स्केल एंड म्यूकस ग्लैंड स्किन छे એ બહુ જ ટફ છે અને પ્લેકોઇડ સ્કેલ અને બહુ ઓછી અમાઉન્ટમાં મ્યુકસ ગ્લેન્ડ છે એની સ્કિન ઉપર આવેલી છે Chondrichthyes ની કેરેક્ટરિસ્ટિક છે કે એની સ્કિન ઉપર પ્લેકોઇડ સ્કેલ્સ જ છે જોવા મળે છે Osteichthyes માં પ્લેકોઇડ સ્કેલ નહીં હોય અને મ્યુકસ ગ્લેન્ડ છે ઘણી બધી હશે એન્ડોસ્કેલેટન છે એ એન્ટાયરલી કાર્ટિલિજેનિયસ વિધાઉટ ટ્રુ બોન્સ ગ્રીક વર્ડ ઉપરથી કોન્ડ્રોસ કાર્ટિલિજ ઇક્થિયોસ ફિશ એ તમને મેં એક્સપ્લેન કરી દીધું કે ગ્રીક વર્ડ ઉપરથી ઉતરી આવેલો શબ્દ છે Chondrichthyes
કાર્ટિલિજિનિયસ ટિશ્યુ ની બનેલું જેનું આખું એન્ડોસ્કેલેટન છે અને વિધાઉટ ટ્રુ બોન્સ એવી બધી ફિશ છે એ કોન્ડ્રોસાઇટ્સ ની અંદર મૂકવામાં આવે છે. નોટોકોડ પર્સિસ્ટન્ટ એની થ્રુ આઉટ લાઈફ હિસ્ટ્રીમાં નોટોકોડ છે જોવા મળે છે. વર્ટિબ્રી આવેલા હોય છે પણ એ કમ્પ્લીટ અને સેપરેટ છે. કમ્પ્લીટ વર્ટિબ્રી જોવા મળે છે અને સેપરેટ વર્ટિબ્રી જોવા મળે છે. પેક્ટોરલ અને પેલ્વિક ગર્ડલ પ્રેઝન્ટ છે. પેક્ટોરલ અને પેલ્વિક ગર્ડલ પણ કોન્ડ્રોસાઇટ્સ ની અંદર છે એ જોવા મળે છે. જનરલી માઉથ છે એનું ટર વેન્ટ્રલ સાઈડ જોવા મળે છે. જોઉઝ પ્રેઝન્ટ છે અને ટીથ આર મોડિફાઈડ પ્લેકોઇડ સ્કેલ. પ્લેકોઇડ સ્કેલ નું મોડિફિકેશન છે જોઉઝ ની અંદર ના રહેલા ટીથ છે. સ્ટમક એનું આઈ શેપ નું છે અને ઇન્ટેસ્ટાઇન વિથ સ્પાઇરલ વાલ. જનરલી માઉથ ટુ ક્લોએકા કોન્ડ્રોસાઇટ્સ ની અંદર એલિમેન્ટરી કેનાલ જોવા મળે છે જેની અંદર સ્ટમક આઈ શેપ નું છે અને ઇન્ટેસ્ટાઇન ની અંદર સ્પાઇરલ વાલ્વ છે એ આવેલા છે. નેક્સ્ટ કેરેક્ટર જોઈએ તો રેસ્પિરેશન બાય 5 to 7 પેર્સ ઓફ ગિલ્સ. 5 થી 7 પેર ગિલ્સ આવેલી છે જેના થ્રુ કોન્ડ્રોસાઇટ્સ છે એ રેસ્પિરેશન કરે છે. ગિલ સ્લિટ સેપરેટ એન્ડ અનકવર. ગિલ સ્લિટ છે એ એકબીજાથી સેપરેટ છે એટલા જ માટે એને પ્લેટ્સ તરીકે જોવામાં આવે છે અને એટલા જ માટે એને ઇલાસ્મો બ્રાન્ચ એવું કીધું છે. ઓપરક્યુલમ એબસેન્ટ. નો એર બ્લડર એન્ડ લંગ્સ. ગિલ્સ ઉપર કોઈ જાતનું કવરિંગ આવેલું નથી. નેકેડ ગિલ્સ છે. જે કવરિંગ છે એને ઓપરક્યુલમ કહેવામાં આવે છે. એ ઓપરક્યુલમ સોરી કોન્ડ્રોસાઇટ્સ ની અંદર ઓપરક્યુલમ એબસેન્ટ છે અને કોઈ જાતનું એર બ્લડર અને લંગ્સ છે એ કોન્ડ્રોસાઇટ્સ ની ફિશમાં નહીં જોવા મળે. હાર્ટ એનું 2 ચેમ્બર નું બનેલું છે. એક ઓરિકલ અને એક વેન્ટ્રિકલ આવેલું છે. સાઇનસ વેનોસિસ એન્ડ કોનસ આર્ટેરિયોસિસ પ્રેઝન્ટ. સાઇનસ વેનોસિસ અને કોનસ આર્ટેરિયોસિસ છે એ પ્રેઝન્ટ છે ઓરિકલ ઉપર. કોનસ આર્ટેરિયોસિસ અને વેન્ટ્રિકલ નીચે સાઇનસ વેનોસિસ છે આવેલું છે. બોડી બોથ રીનાલ અને હિપેટિક પોર્ટલ સિસ્ટમ પ્રેઝન્ટ છે. રીનાલ અને હિપેટિક પોર્ટલ સિસ્ટમ બંને જોવા મળે છે અને પાઇકિલોથર્મસ ટાઈપનું એનિમલ છે. ટેમ્પરેચર એનું છે એ વેરિયેબલ છે. કોલ્ડ બ્લડેડ એનિમલ છે ધેટ્સ વાય. નેક્સ્ટ કેરેક્ટર જોઈએ તો કિડની ઓપિસોનેફ્રિક ટાઈપની છે અને એક્સક્રીશન યુરિકોટેલિક. યુરિક એસિડ એક્સક્રીટરી એક્સક્રીટ કરે છે એટલા માટે એક્સક્રીશન યુરિકોટેલિક છે. ઓપિસોનેફ્રિક ટાઈપની કિડની છે અને ક્લોએકા પ્રેઝન્ટ છે. બ્રેઇન વિથ લાર્જ ઓલફેક્ટરી લોબ્સ એન્ડ સેરેબેલમ. ક્રેનિયલ નર્વ સ્ટેન પેર. બ્રેઇન ની અંદર મોટો ઓલફેક્ટરી લોબ્સ અને સેરેબેલમ આવેલા છે અને 10 પેર ક્રેનિયલ નર્વ્સ છે એ આવેલા છે. ઓલફેક્ટરી સેક અધરવાઇઝ એનું બીજું નામ છે નાઝલ સેક. ડુ નોટ ઓપન ઇન ટુ ફેરિક્સ. ઓલફેક્ટરી સેક છે એ ફેરિક્સ ની અંદર ડાયરેક્ટલી ઓપન થતી નથી અને ઇયર ની અંદર મેમ્બ્રેનસ લેબિરિન્થ વિથ 3 સેમી સર્ક્યુલર કેનાલ આવેલા છે. ઇન્ટરનલ ઇયર આવેલો છે જેની અંદર મેમ્બ્રેન વાળી લેબિરિન્થ પ્રેઝન્ટ છે અને એ સિવાય 3 સેમી સર્ક્યુલર કેનાલ ફિલ્ડ વિથ ફ્લુઇડ. ધ ફંક્શન ઓફ ધીસ ફ્લુઇડ ઇઝ ટુ બેલેન્સ ધ બોડી. લેટરલ લાઇન સિસ્ટમ પ્રેઝન્ટ છે. લેટરલ લાઇન સિસ્ટમ સેન્સરી ઓર્ગન તરીકે વર્ક કરે છે. હમણાં ફોટોગ્રાફ્સ બતાવીશ ત્યારે હું તમને લેટરલ લાઇન સિસ્ટમ બતાવીશ. એ સેન્સરી ઓર્ગન તરીકે વર્ક કરે છે ફિશ ની અંદર. એ પ્રેઝન્ટ છે અને વેલ ડેવલપ છે. સેક્સિસ જનરલી સેપરેટ જોવા મળે છે કાર્ટિલિજેનિયસ ફિશીસ ની અથવા તો કોન્ડ્રોસાઇટ્સ ની. ગોનાડ્સ પેરમાં ગોનાડ છે જોવા મળે છે. ટેસ્ટિસ અને ઓવરી છે એ પેરમાં જોવા મળે છે. એ સિવાય ગોનોડક્ટ ઓપન ઇન્ટુ ક્લોએકા. ગોનોડક્ટ છે એ ક્લોએકા ની અંદર છે એ ખુલી જાય છે. ફર્ટિલાઇઝેશન ઇન્ટરનલ. ફર્ટિલાઇઝેશન બોડી ની અંદર જોવા મળે છે. ઓવી પેરસ અથવા તો ઓવોવિવી પેરસ એનિમલ છે. એગ લે કરે છે અથવા તો એગ છે એ બોડી ની અંદર લે કરે છે અને એમાંથી બચ્ચાને જન્મ આપે છે એવા એવી ફિશ છે જોવા મળે છે. એગ જનરલી મોટા અને મચ યોલકી. એગ જનરલી લાર્જ સાઇઝના છે અને ઘણા બધા યોક વાળા છે. ક્લીવેજ મેરોબ્લાસ્ટિક ટાઈપનું ક્લીવેજ જોવા મળે છે. ડેવલપમેન્ટ એનું ડાયરેક્ટ છે અને વિધાઉટ એની ટાઈપ ઓફ મેટામોર્ફોસિસ. મેરોબ્લાસ્ટિક ટાઈપનું એના એગ્સમાં ક્લીવેજ જોવા મળે છે. ડેવલપમેન્ટ ડિરેક્ટ છે. એગમાંથી ટાઈની એવું નાનકડું એડલ્ટ એકદમ એડલ્ટ જેવું પણ સાઇઝમાં નાનું એવું ફિશ છે બહાર આવે છે. એવું એનું ફિશલિંગ્સ અથવા તો ફ્રાયલિંગ્સ જેને કહેવામાં આવે છે બહાર આવે છે અને વિધાઉટ મેટામોર્ફોસિસ કોઈ જાતનું મેટામોર્ફોસિસ છે જોવા નહીં મળે. કેરેક્ટરિસ્ટિક અહીંયા છે એ પૂરા થાય છે. ફર્ધર આપણે હવે ક્લાસિફિકેશન જોઈએ. ક્લાસિફિકેશન ચાર્ટ ઓફ કોન્ડ્રોસાઇટ્સ. કોન્ડ્રોસાઇટ્સ ઇન્ક્લુડિંગ ધ સ્કેટ્સ રેઝ શાર્ક્સ એન્ડ કાઇમેરાસ કમ્પેરાઇઝિંગ મોર દેન 1000 લિવિંગ સ્પીસીઝ ઓફ કાર્ટિલિજિનિયસ ફિશીસ. કોન્ડ્રોસાઇટ્સ છે
शार्क, स्केट, रेज અને કાઈમેરાસ છે ઇન્ક્લુડ કરે છે. મોર ધેન 1000 લિવિંગ સ્પીસીઝ છે, કાર્ટિલિજિનિયસ સ્પીસીઝ ની છે જોવા મળે છે. તો આપણે એનું ક્લાસિફિકેશન જોઈ લઈએ. ધ ક્લાસ કોન્ડ્રિક્થીસ ડિવાઇડ ઇન્ટુ ટુ સબ ક્લાસીસ. ક્લાસ કોન્ડ્રિક્થીસ છે એ બે સબ ક્લાસીસમાં ડિવાઇડ થાય છે, સબ ક્લાસ સેલાચી અને સબ ક્લાસ હોલોસેફાલી. આ ક્લાસિફિકેશન ને આપણે કાલે ડિટેલ સ્ટડી કરેલું પાઇસીસ ની અંદર, કે કોન્ડ્રિક્થીસ ના બે ક્લાસ, બે ક્લાસ ને લઈ અને એક ક્લાસ ની અંદર મૂકેલો, સબ ક્લાસ સેલાચી અને સબ ક્લાસ હોલોસેફાલી. સબ ક્લાસ સેલાચી ને આપણે કેરેક્ટર્સ જોઈએ. સેલાચી ગ્રીક વર્ડ ઉપરથી ઉતરેલો શબ્દ છે. ગ્રીક સેલોચી, સેલોચાસ મીન્સ શાર્ક. જેટલી બી શાર્ક આવે છે એ બધી સેલાચી ની અંદર છે મૂકવામાં આવેલી છે. તો એના કેરેક્ટર હું બોલું છું સબ ક્લાસ સેલાચી ના. મલ્ટીપલ ગિલ સ્લિટ્સ ઓન આઈધર સાઈડ પ્રોટેક્ટેડ બાય ઇન્ડિવિજ્યુઅલ સ્કિન ફ્લેપ્સ. મલ્ટીપલ ગિલ સ્લિટ્સ આવેલી છે એની લેટરલ સાઈડ ઉપર અને એ એના સ્કિન ફ્લેપ્સ થી છે એ પ્રોટેક્ટેડ છે. એ સિવાય ક્લોએકા પ્રેઝન્ટ છે. સેલાચી સબક્લાસ છે એના બે ઓર્ડર છે, ઓર્ડર સ્ક્વેલિફોર્મિસ ઓર પ્લુરોટ્રીમેટા અને ઓર્ડર રોજીફોર્મિસ અને હાઇપોટ્રીમેટા. ઓર્ડર સ્ક્વેલિફોર્મિસ છે એ બધી ટ્રુ શાર્ક્સ ને ઇન્ક્લુડ્સ કરે છે, જ્યારે રોજીફોર્મિસ અને હાઇપોટ્રીમેટા છે એ બધી સ્કેટ્સ અને રેઝ ને છે એ કન્સિડર કરે છે. એ બધી સ્કેટ્સ અને રેઝ બધી ફિશ છે એ બધી રોજીફોર્મિસ ઓર્ડર ની અંદર કન્સિડર થાય છે, અને જ્યારે જેટલી બી શાર્ક્સ છે એ બધી સ્ક્વેલિફોર્મિસ અને પ્લુરોટ્રીમેટા ની અંદર છે એ કન્સિડર કરવામાં આવે છે. બંનેના બે બે કેરેક્ટર હું તમને કહી દઉં તો સ્ક્વેલિફોર્મિસ નું બોડી ટિપિકલી સ્પિન્ડલ શેપ નું છે, જ્યારે રોજીફોર્મિસ નું બોડી છે એ ડિપ્રેસ્ડ ફ્લેટન્ડ અને ડોર્સો વેન્ટ્રલી ફ્લેટેડ ટાઈપનું એનું બોડી છે. સ્કેટ્સ અને રેઇઝ ના બોડી તમે લોકો જોયા હોય તો આપણે સોકર શેપ નો છે, પછી ઇલેક્ટ્રિક રે નું ફિશ કેવી છે, પછી ટ્રાયંગ્યુલર શેપની ફિશ આવે છે, પછી પતંગ જેવા શેપની ફિશ છે, ગિટાર જેવા શેપની ફિશ છે. એ બધી ડોર્સોવેન્ટ્રલી ફ્લેક્ટેડ જેનું બોડી છે એવી બધી એનું બોડી છે. પછી બીજું કેરેક્ટર આપણે જોઈએ તો સ્ક્વેલિફોર્મિસ ની જે ફિશ છે એની ગિલ સ્લિટ્સ લેટરલ સાઈડ ઉપર 5 થી 7 પેર્સ આવેલી છે, જ્યારે આની ગિલ સ્લિટ્સ છે એ વેન્ટ્રલ સાઈડ ઉપર આવેલી છે રોજીફોર્મિસ ની અને 5 પેર આવેલી છે. ડોર્સો વેન્ટ્રલી ફ્લેટેડ બોડી છે એટલા માટે લેટરલ સાઈડ હોવાની નહીં, એટલે ગિલ સ્લિટ્સ ક્યાં આવેલી છે? વેન્ટ્રલ સાઈડ ઉપર. જ્યારે સ્ક્વેલિફોર્મિસ માં ગિલ સ્લિટ્સ છે એ લેટરલ સાઈડ ઉપર આવેલી છે, 5 થી 7 પેર આવેલી છે, જ્યારે રોજીફોર્મિસ માં 5 પેર આવેલી છે. ક્લિયર? પેક્ટોરલ ફિન સ્ક્વેલિફોર્મિસ ના મોડરેટ થયેલા છે, જ્યારે પેક્ટોરલ ફિન્સ છે એ એનલાર્જ થયેલા છે અને ફ્યુઝ્ડ ટુ સાઈડ ઓફ હેડ અને બોડી. રોજીફોર્મિસ ના પેક્ટોરલ ફિન છે બહુ એનલાર્જ છે અને હેડ અને બોડી ભેગા ફ્યુઝ થઈ ગયેલા છે, જ્યારે સ્ક્વેલિફોર્મિસ માં મોડરેટ અને નાના છે. ટેઇલ છે એ જનરલી હેટરોસર્કલ ટાઈપની છે જોવા મળે છે. બંનેના તમારે એક એક એક્ઝામ્પલ સ્ટડી કરવાના છે. સ્ક્વેલિફોર્મિસ નું એક્ઝામ્પલ છે હેમર હેડેડ શાર્ક, જ્યારે રોજીફોર્મિસ નું એક્ઝામ્પલ છે સ્કેટ અને ગિટાર ફિશ, રાજા અને રાઇનોબેટસ બે સાયન્ટિફિક નેમ છે. હેમર હેડેડ શાર્ક નું સાયન્ટિફિક નેમ સ્ફિરના જિગિના. બીજો સબક્લાસ જોઈએ હોલોસિફાલી, એના કેરેક્ટર આપણે જોઈ લઈએ. એના કોઈ ફર્ધર ઓર્ડર્સ નથી હોલોસિફાલીના. જનરલી રેટ ફિશીઝ અને કાઇમેરાઝ એને કહેવામાં આવે છે. રેટ જેવું એનું માઉથ જોવા મળે છે એટલા માટે એને રેટ ફિશીઝ કીધું છે. સિંગલ ગિલ ઓપનિંગ ઓન આઈધર સાઈડ કવર્ડ બાય અ ફ્લેશી ઓપરક્યુલમ. ફ્લેશ જેવું ઓપરક્યુલમ આવેલું છે, એનાથી કવર થયેલું છે. સિંગલ ગિલ ઓપનિંગ છે. નો સ્પાયરેકલ્સ, ક્લોએકા અને સ્કેલ્સ. એના બોડી ઉપર કોઈ જાતના સ્પાયરેકલ્સ નથી, ક્લોએકા નથી અને સ્કેલ્સ પણ આવેલા નથી. જોઝ વિથ ટૂથ પ્લેટ્સ. જોઝ ની અંદર ટૂથ ની પ્લેટ આવેલી છે, ટીથ આવેલા નથી. સિંગલ નાઝલ ઓપનિંગ છે અને લેટરલ લાઇન સિસ્ટમ વિથ ઓપન ગ્રુવ. લેટરલ લાઇન સિસ્ટમમાં ઓપન ગ્રુવ આવેલા છે જે બહુ વેલ ડેવલપ છે. એનું એક્ઝામ્પલ રેડ ફિશીઝ કાઇમેરાઝ ની 25 સ્પીસીઝ છે નોન છે અને એનું આપણે એક્ઝામ્પલ કાઇમેરા
હાઈડ્રોલેગસ છે આપણે સ્ટડી કરવાનું છે. તો હવે આપણે એ એક્ઝામ્પલ્સ જોઈ લઈએ. સૌથી પહેલું હેમર હેડેડ શાર્ક, તમને હું અહીંયા કાર્ટિલિજેનિયસ ફિશીઝ જનરલી કેવી રીતે આઇડેન્ટિફિકેશન એના એક્સટર્નલ અને મોર્ફોલોજીથી થાય એ હું તમને કહેતી જાઉં છું. માઉથ સૌથી પહેલું તમે દેખીતી રીતે એનું માઉથ છે વેન્ટ્રલ સાઈડ ઉપર જોઈ શકો છો. પછી એનો હેડનો શેપ છે એ હેમર જેવો છે, એટલા માટે હેમર હેડેડ ફિશ કીધી છે આને. જનરલી આ એકને જ આટલું મોટું હેડ છે, બાકી અહીંયા સુધીની જ ફિશ જોવા મળે છે. અને માઉથ એનું જનરલી કાર્ટિલિજેનિયસ કોન્ટ્રેક્ટિસનું માઉથ છે, વેન્ટ્રલ સાઈડ ઉપર જોવા મળે છે. પછી તમને અહીંયા ગિલ્સ બહુ ક્લિયરલી વિઝિબલ છે, એની ઉપર કોઈ જાતનું ઓપરક્યુલમ આવેલું નથી, સ્કિનના ફ્લેશથી છે એ ઢકાયેલી છે પણ કોઈ જાતનું ઓપરક્યુલમ નથી. એટલે બહુ દેખીતી તમે ગણી લો એવી એની ઉપર 1, 2, 3, 4 અને 5 એવી ગિલ સ્લિટ્સ આવેલી છે. એ સિવાય પેક્ટોરલ ફિન્સ અને પેલ્વિક ફિન આવેલા છે, અહીંયા ક્લાસ્પર્સ આવેલું હોય છે. એ સિવાય એનું કોડલ ફિન જે છે એ હેટરોસર્કલ ટાઈપનું છે. હેટરોસર્કલ ટાઈપનું કોડલ ફિન એટલે નાનું અને મોટું તમે જોઈ લો. ઉપરનું ફિન છે એ સાઈઝમાં મોટું છે, જ્યારે નીચેનું ફિન છે એ સાઈઝમાં નાનું છે. અને નોટોકોડ છે એ ઉપલા ફિનની અંદર છે એ જાય છે. તો હેટરોસર્કલ ટાઈપનું કોડલ ફિન છે તમને જોવા મળે છે. તો આ એના બેઝિક કેરેક્ટરિસ્ટિક છે કાર્ટિલિજેનિયસ ફિશ. તમારે બહારથી મોર્ફોલોજીકલી ઓળખવી હોય, બે ફિશ પડી હોય કાર્ટિલિજેનિયસ અને ઓસ્ટિકિસ, તો કેવી રીતે ઓળખશો? સૌથી પહેલું તો એનું માઉથ છે વેન્ટ્રલ સાઈડ ઉપર હોય, ગિલ્સ ઉપર કોઈ જાતનું ઘાટી ઢાંકણ આવેલું હોતું નથી, પેલ્વિક ફિન પાસે ક્લાસ્પર પ્રેઝન્ટ હોય, અને એ સિવાય હેટરોસર્કલ ટાઈપનું કોડલ ફિન છે જોવા મળે, અને એ સિવાય સ્કેલ્સની સ્કેલ્સ છે પ્લેકોઇડ ટાઈપના સ્કેલ્સ છે જોવા મળે. બીજી ગિટાર ફિશ, ગિટાર જેવો એનો આકાર છે એટલા માટે એને ગિટાર ફિશ કીધી છે. આ એનું પેલ્વિક ફિન છે, પેક્ટોરલ ફિન છે, જે એના હેડ અને માઉથ ભેગા છે એ અટેચ થયેલા છે અને મોટા મોટા છે. પેલ્વિક ફિન અહીંયા આવેલા છે અને કોડલ ફિન આવેલું છે. ગિટાર ફિશ જનરલી ગિટાર શેપની છે એટલા માટે એને ગિટાર ફિશ કીધી છે. સાયન્ટિફિક નામ એનું રાજા છે. અને વેન્ટ્રલ સાઈડ ઉપર ગિલ સીટ્સ છે આવેલી છે, એનું બોડી ડોર્સો વેન્ટ્રલી ફ્લેક્ટેડ તમે જોઈ શકો છો. મોટા મોટા પેક્ટોરલ ફિન દેખાય છે તમને અહીંયા, એના હેડ ભેગા ફ્યુઝ થઈ ગયેલા. અને ત્રીજી છે સ્કેટ, ડોર્સો વેન્ટ્રલી ફ્લેક્ટેડ બોડી તમે જોઈ શકો છો, એનું ટેલ જોઈ શકો છો, કોડલ ફિન જોઈ શકો છો, આઈસ છે, સ્નાઉટ, સ્પાઇરાકલ્સ બહુ ક્લિયરલી વિઝિબલ છે. અને કાઈમેરા, કોઈ જાતના સ્કેલ્સ એની ઉપર નથી. લેટરલ લાઇન સિસ્ટમ અહીંયા તમને દેખાય છે, લેટરલ લાઇન સિસ્ટમ અહીંથી માઉથ પાસેથી સ્ટાર્ટ થઈ અને લેટરલ લાઇન સિસ્ટમ છે. રેટ જેવું એનું માઉથ છે એટલા માટે આપણે એને રેટ ફિશ કીધી છે. મોટી મોટી આઈઝ બહુ ક્લિયરલી વિઝિબલ છે. પેક્ટોરલ ફિન, પેલ્વિક ફિન, ડોર્સલ ફિન અને ક્લાસ્પર્સ. હવે આપણે કોન્ડ્રિકથીસ છે આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. સેકન્ડ ક્લાસ ઓસ્ટિકથીસ, જનરલી બોની ફિશ જેને કહેવામાં આવે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ, વોટ ઇઝ ઓસ્ટિકથીસ? અગેઇન ગ્રીક વર્ડ ઉપરથી જ ઉતરી આવેલો શબ્દ છે. ઓસ્ટિઓઝ મીન્સ બોન અને ઇક્થિઓસ મીન્સ ફિશ, જેનું એન્ડોસ્કેલેટન બોન્સનું બનેલું છે એવી બધી ફિશ છે એ ઓસ્ટિકથીસની અંદર આપણે કન્સિડર કરીએ છીએ. તો વન બાય વન એના જનરલ કેરેક્ટરિસ્ટિક્સ આપણે જોતા જઈએ. ક્લાસ ઓસ્ટિકથીસ જનરલ કેરેક્ટરિસ્ટિક જોઈ લઈએ. તો ઇનહિબિટ ઓલ સોર્ટ્સ ઓફ વોટર, ફ્રેશ, બ્રેકિશ, સોલ્ટ, વોર્મ ઓર કોલ્ડ. દરેક પ્રકારના પાણીની અંદર ઓસ્ટિકથીસ છે જોવા મળે છે. ફ્રેશ વોટર, બ્રેકિશ વોટર અથવા તો સોલ્ટ વોટર, મરીન વોટર, વાર્મ અને કોલ્ડ વોટર. બોડી સ્પિન્ડલ શેપ્ડ અને સ્ટ્રીમલાઇન, એનું બોડી છે સ્પિન્ડલ શેપનું છે અને સ્ટ્રીમલાઇન બોડી છે. ફિન્સ બોથ મીડિયન એન્ડ પેડ, સપોર્ટેડ બાય ફિન ફ્રેઝ ઓફ કાર્ટિલેજ ઓર બોની. ફિન્સ છે પેડમાં, મીડિયન ફિન્સ અને પેડ ફિન્સ આવેલા છે, બે મીડિયન અને પેડ ફિન્સ આવેલા છે. અને ફિન્સ છે ફિન ફ્રેઝ થી સપોર્ટ કરે છે, અને ફિન ફ્રેઝ છે તે કાર્ટિલેજના બનેલા છે તો બોન્સના બનેલા છે. ટેલ યુઝલી હોમો સર્કલ ટાઈપની ટેલ છે.
સ્કિન વિથ મેની મ્યુકસ ગ્લેન્ડ, સ્કિન ઉપર ઘણી બધી મ્યુકસ ગ્લેન્ડ આવેલી છે, યુઝ્યુઅલી વિથ એમ્બેડેડ ડર્મલ સ્કેલ્સ ઓફ થ્રી ટાઈપ્સ, ગેનોઇડ, સાયક્લોઇડ એન્ડ ટીનોઇડ. જનરલી એની ઉપર ડર્મલ, એની સ્કિન ઉપર એક્ઝોસ્કેલેટન તરીકે ડર્મલ સ્કેલ્સ આવેલા છે, કાં તો ગેનોઇડ સ્કેલ્સ છે, કાં તો સાયક્લોઇડ સ્કેલ છે, અથવા તો ટીનોઇડ સ્કેલ્સ આવેલા છે. સમ વિધાઉટ સ્કેલ્સ, ઘણી ફિશ છે એની ઉપર સ્કેલ્સ આવેલા નથી. અને પ્લેકોઇડ સ્કેલ તો કોન્ડ્રોક્ટીસની કેરેક્ટરિસ્ટિક છે, ઓસ્ટિકથીસની અંદર પ્લેકોઇડ સ્કેલ જોવા નહીં મળે. એન્ડોસ્કેલેટન છે એ ચીફલી બોન્સ નું બનેલું છે, ચીફલી બોની એન્ડોસ્કેલેટન ઓસ્ટિકથીસની અંદર જોવા મળે છે. અગેન ગ્રીક વર્ડ ઉપરથી ઉતરેલો વર્ડ છે, ઓસ્ટિયોન મીન્સ બોન અને થિયોઝ મીન્સ ફિશ. બોની ફિશીઝ ઓસ્ટિકથીસની અંદર છે, કન્સિડર કરવામાં આવે છે. કાર્ટિલેજ ઇન સ્ટર્જિયન એન્ડ સમ અધર્સ, સ્ટર્જિયન અને એસિપેન્સર જેવી ફિશની અંદર કાર્ટિલેજનું બનેલું એન્ડોસ્કેલેટન જોવા મળે છે, એ પણ થોડું એક્સેપ્શન છે. નોટોકોર્ડ રિપ્લેસ્ડ બાય ડિસ્ટિંક્ટ વર્ટિબ્રી, નોટોકોર્ડ છે એ વર્ટિબ્રીથી છે એ રિપ્લેસ થઈ ગયો છે. પેલ્વિક ગર્ડલ યુઝ્યુઅલી સ્મોલ એન્ડ સિમ્પલ ઓર એબસેન્ટ, પેલ્વિક ગર્ડલ છે એ કોઈમાં એબસેન્ટ છે અને હોય તો સ્મોલ અને એકદમ સિમ્પલ ટાઈપના જોવા મળે છે. ક્લાસ્પર્સ છે એ મેલ જેનાઇટલ ઓર્ગન એબસેન્ટ છે, અહીં જોવા મળતું નથી, કોન્ટેક્ટિસની અંદર જોવા મળે છે. માઉથ છે એ ટર્મિનલ ઓર સબ ટર્મિનલ, એના બોડીના ટર્મિનલ એન્ડ ઉપર, એન્ટિરિયર ટર્મિનલ એન્ડ ઉપર એનું માઉથ છે જોવા મળે છે. જોવ્સ યુઝ્યુઅલી વિથ ટીઝ, જો ટીથ જોવ્સની અંદર ટીથ છે એ પ્રેઝન્ટ છે. ક્લોએકા લેકિંગ અને એનસ પ્રેઝન્ટ, એલિમેન્ટરી કેનાલ છે એ એનસની અંદર છે એ પૂરી થાય છે, ક્લોએકા જોવા મળતી નથી. કોન્ડ્રિક્ટીસની અંદર ક્લોએકા જોવા મળે છે, જ્યારે ઓસ્ટિકટીસની અંદર એનસ જોવા મળે છે. રેસ્પિરેશન બાય ફોર પેર્સ ઓફ ગિલ્સ ઓન બોની ગિલ આર્ચિસ કવર્ડ બાય અ કોમન ઓપર્ક્યુલમ ઓન આઈધર સાઈડ, લેટરલ સાઈડ ઉપર ફોર પેર ગિલ્સ આવેલી છે, ગિલ્સ આવેલી છે અને એ કોમન ઓપર્ક્યુલમથી ઢંકાયેલી છે. નેક્સ્ટ કેરેક્ટર જોઈએ તો એન એર સ્વિમ બ્લડર ઓફન પ્રેઝન્ટ વિથ ઓર વિધાઉટ ડક્ટ કનેક્ટેડ ટુ ફેરિંગ્સ, લંગ લાઈક ઇન સમ, ડિપ્નોઈની અંદર લંગ્સ પ્રેઝન્ટ છે. તમે લોકો ડિપ્નોઈની એફિનિટીઝ ભણી ગયા છો, તો લંગ ફિશીઝની અંદર એર બ્લડર અથવા તો સ્વિમ બ્લડર છે આવેલા છે, જે કાં તો ફેરિંગ્સ ભેગા કનેક્ટેડ છે અથવા તો ફેરિંગ્સ ભેગા કનેક્ટેડ નથી. ડિપ્નોઈની અંદર છે એર બ્લડર સ્વિમ બ્લડર છે જોવા મળે છે. વેન્ટ્રલ હાર્ટ ટુ ચેમ્બર, વન ઓરિકલ વન વેન્ટ્રિકલ, સાઇનસ વેનોસિસ, કોનસ આર્ટેરિયોસિસ પ્રેઝન્ટ, ફોર પેર એરોટિક આર્ચિસ પ્રેઝન્ટ. જનરલી વેન્ટ્રલ હાર્ટ આવેલું છે, બે ચેમ્બરનું બનેલું છે, એક ઓરિકલ એક વેન્ટ્રિકલ. ઓરિકલની અંદર કોનસ આર્ટેરિયોસિસ અને વેન્ટ્રિકલની અંદર સાઇનસ વેનોસિસ છે, ખુલી જાય છે. એ સિવાય ચાર પેર એરોટિક આર્ચ છે એના હાર્ટની અંદર પ્રેઝન્ટ છે, જનરલી વેનસ હાર્ટ કહેવામાં આવે છે, સિંગલ સર્ક્યુલેશન બ્લડનું છે. ઇરિથ્રોસાઇટ્સ ઓવલ અને ન્યુક્લિએટેડ, આરબીસી ઓવલ શેપના છે અને ન્યુક્લિયસ વાળા છે. ટેમ્પરેચર વેરિયેબલ છે, 5 કિલો થર્મસ ટાઈપનું એનિમલ છે, બોડી ટેમ્પરેચર એનું વેરિયેબલ છે. એડલ્ટની કિડની છે એ મિઝોનેફ્રિક ટાઈપની છે અને એક્સક્રીશન યુરિકોટેલિક ટાઈપની છે. મિઝોનેફ્રિક ટાઈપની કિડની જો ધરાવે છે કોણ, આ ઓસ્ટિક થી વળી, અને યુરિક એસિડનું એક્સક્રીશન કરે છે, એટલા માટે યુરિકોટેલિક એક્સક્રીશન જોવા મળે છે. બ્રેઇન વિથ વેરી સ્મોલ ઓલ્ફેક્ટરી લોબ્સ, સ્મોલ સેરેબ્રમ એન્ડ વેલ ડેવલપ ઓપ્ટિક લોબ એન્ડ સેરેબેલમ. ટેમ્પર સ્ક્રેનિયલ નર્વ્સ નીકળે છે, તો બહુ કોમન કેરેક્ટર છે બે ફિશની અંદર, કોન્ડ્રોક્ટીસ ઓસ્ટિકથીસની અંદર. અહીં સ્મોલ ઓલ્ફેક્ટરી લોબ અને સેરેબ્રમ છે એ બહુ સ્મોલ છે, જ્યારે ઓપ્ટિક લોબ અને સેરેબેલમ છે એ લાર્જ છે, અને ટેમ્પર સ્ક્રેનિયલ નર્વ્સ છે એ નીકળે છે. વેલ ડેવલપ લેટરલ લાઇન સિસ્ટમ, બહુ વેલ ડેવલપ્ડ એવી લેટરલ લાઇન સિસ્ટમ સેન્સરી ઓર્ગન તરીકે વર્ક કરે છે, બહુ વેલ ડેવલપ્ડ છે. એની સિવાય ઇન્ટરનલ ઇયર વિથ 3 સેમી સર્ક્યુલર કેનાલ, ઇન્ટરનલ ઇયર આવેલો છે 3 સેમી સર્ક્યુલર કેનાલ સાથે. સેક્સિસ જનરલી સેપરેટ છે, મેલ ફિમેલ જુદા છે, ગોનાર્ડ પેરમાં છે, ટેસ્ટિસ અને ઓવરી પેરમાં જોવા મળે છે. ફર્ટિલાઇઝેશન યુઝ્યુઅલી પાણીમાં થાય છે, એટલે એક્સટર્નલ ફર્ટિલાઇઝેશન છે. મોસ્ટલી બધી ફિશ ઓવી વિવી પેરસ છે, બહુ રેરલી ઓવો વિવી પેરસ ઓર વિવી પેરિટી બતાવે છે. મોસ્ટલી બધી ફિશ એગલે કરે છે, બહુ રેર કેસમાં ઓવો વિવી પેરસ અથવા તો વિવી પેરસ ફિશ છે જોવા મળે છે. એગ્ઝ માઇન્યુટ ટુ 12 mm, બહુ નાનાથી 12 mm જેટલા એના એગ્સ જોવા મળે છે. ક્લીવેજ મેરોબ્લાસ્ટિક ટાઈપનું છે, ન્યુમરસ એગ લે કરે છે. ડેવલપમેન્ટ એનું ડિરેક્ટ છે અને રેરલી વિથ મેટામોર્ફોસિસ, બહુ રેર કેસમાં મેટામોર્ફોસિસ જે જોવા મળે છે, ડાયરેક્ટ ડેવલપમેન્ટ છે જોવા મળે છે. તો અહીં
ઓસ્ટિકીઝના કેરેક્ટરિસ્ટિક છે એ પૂરા થાય છે. આપણે એનું ક્લાસિફિકેશન જોઈએ ઓસ્ટિકીઝનું. તો ઓસ્ટિકીઝ ધ ક્લાસ ઓસ્ટિકીઝ ડિવાઇડેડ ઇન્ટુ ટુ સબ ક્લાસીસ. ક્લાસ ઓસ્ટિકીઝ સબ ક્લાસ સાર્કોપ્ટેરિજી અને સબ ક્લાસ એક્ટિનોપ્ટેરિજી. સાર્કોપ્ટેરિજી છે એના બે ઓર્ડર છે, ક્રોસોપ્ટેરિજી અને ડિપ્નોય. ક્રોસોપ્ટેરિજી નું એક સિંગલ જીનસ અને એક્ઝામ્પલ છે લાટીમેરિયા અને ડિપ્નોય નું નિયોસેરાટેડસ. હવે આપણે એના કેરેક્ટર્સ વન બાય વન જોઈએ. તો સબક્લાસ સાર્કોપ્ટેરિજી છે, બે ઓસ્ટિકીઝના બે સબક્લાસ છે, સાર્કોપ્ટેરિજી અને એક્ટિનોપ્ટેરિજી. બેના કેરેક્ટર્સ છે, હું બોલતી જાઉં છું. સાર્કોપ્ટેરિજી લોબ્ડ ફિન્ડ ફિશ, જ્યારે એક્ટિનોપ્ટેરિજી ની ફિશ છે એ રે ફિન્ડ ફિશ. ફિન ની અંદર રેઝ આવેલા છે, જ્યારે આના ફિન ની અંદર છે એ લોબ્સ આવેલા છે. સાર્કોપ્ટેરિજી ના ફિન ની અંદર લોબ્સ આવેલા છે, એક્ટિનોપ્ટેરિજી ની અંદર છે એ રેઝ આવેલા છે. એક્ટિન મીન્સ રેઝ અને શાર્કો મીન્સ ફ્લેશી લોબ, એના ઉપરથી જ આપણે એનું નામ છે. તો ઓર્ડર જોઈ લઈએ, ક્રોસોપ્ટેરિજી અને ડિપ્નોય. ક્રોસોપ્ટેરિજી નું પ્રિમિટિવ ફ્લેશી ફિન્ડ એક્સ્ટિન્ટ ફિશીઝ સિંગલ લિવિંગ જીનસ લાટીમેરિયા. જનરલી ક્રોસોપ્ટેરિજી ની જે ફિશ છે એ બધી એક્સ્ટિન્ટ થયેલી છે અને સિંગલ લિવિંગ જીનસ છે એનું લાટીમેરિયા. ડિપ્નોય જોઈ લઈએ, તો ડિપ્નોય એટલે ડબલ અને બ્રીધિંગ, પોન એટલે બ્રીધિંગ. ગ્રીક વર્ડ ઉપરથી ઉતરી આવેલું છે. પ્નોઈ મીન્સ બ્રીધ અને ડાઈ મીન્સ ટુ. જે ડબલ બ્રીધિંગ ધરાવે છે, એર બ્રીધિંગ અને ગિલ્સ બ્રીધિંગ, બે બ્રીધિંગ છે ડિપ્નોઈ ની અંદર તમને જોવા મળે છે. લંગ ફિશીસ જનરલી આની અંદર જોવા મળે છે ડિપ્નોઈ ની અંદર. નિયોસેરેટેડસ, આપણે એક્ઝામ્પલ ની અંદર નિયોસેરાટોડસ છે સ્ટડી કરવાનું. એક્ટિનોપ્ટેરિજી જોઈ લઈએ, તો પેડ ફિન્સ થીન ગ્રોડ વિધાઉટ ફ્લેશી બેઝલ લોબ્સ એન્ડ સપોર્ટેડ બાય ડર્મલ ફિન રિસ. પેડ ફિન્સ આવેલા છે જે થીન છે, બ્રોડ છે અને કોઈ જાતના લોબ્સ એની અંદર આવેલા નથી, જ્યારે સાર્કોપ્ટેરિજી ની અંદર લોબ્સ પ્રેઝન્ટ છે અને ફિન્સ ને છે એ ડર્મલ ફિન રિસ થી સપોર્ટ મળે છે. સોરી, સેકન્ડ કેરેક્ટર જોઈએ. તો વન ડોર્સલ ફિન મે બી ડિવાઇડેડ. એક્ટિનોપ્ટેરિજી નું ડોર્સલ ફિન છે ડિવાઇડેડ થયેલું છે. કોડલ ફિન વિધાઉટ લોબ, કોડલ ફિન ની અંદર કોઈ જાતનો લોબ જોવા નહીં મળે. ઓલ ફેક્ટરી સેક ડુ નોટ કનેક્ટેડ ટુ માઉથ કેવિટી. ઓલ ફેક્ટરી સેક ની માઉથ પૈકી કનેક્ટિવિટી નથી. પ્રોપરલી કોલ્ડ, પોપ્યુલરલી કોલ્ડ રે ફિન્ડ ફિશીઝ ડિવાઇડેડ ઇન્ટુ થ્રી ઇન્ફ્રા ક્લાસીસ ઓર સુપર ઓર્ડર્સ, કોન્ડ્રિયોસ્ટી, હોલોસ્ટી અને ટેલિયોસ્ટી. એક્ટિનોપ્ટેરિજી રે ફિન્ડ ફિશ, ફિન્સ ની અંદર છે એ રેઝ આવેલા છે, જ્યારે આના ફિન્સ ની અંદર છે એ લોબ્સ આવેલા છે. આ બે નું બેઝિક ડિફરન્સ છે. સાર્કોપ્ટેરિજી ના બે ઓર્ડર છે, ક્રોસોપ્ટેરિજી અને ડિપ્નોય. ક્રોસોપ્ટેરિજી ની જનરલી બધી ફિશ છે એ એક્સટિન્ટ થયેલી છે. કોડલ ફિન ની અંદર ત્રણ લોબ્સ આવેલા છે અને એ સિવાય એક સિંગલ જીનસ લાટીમેરિયા છે એ પ્રેઝન્ટ છે. ડિપ્નોય ડાઈ બ્રીધિંગ બતાવે છે, એર બ્રીધ અને એક્વેટિક બ્રીધ. નિયોસેરેટેડોસ અને એના જેવી લંગ ફિશીસ છે ડિપ્નોય ની અંદર છે જોવા મળે છે. આ બે એક્ઝામ્પલ આપણે સાર્કોપ્ટેરિજી ની અંદર ભણવાના છે. એક્ટિનોપ્ટેરિજી ની અંદર ઘણા બધા એક્ઝામ્પલ છે આપણે સ્ટડી કરવાના છે. એક્ટિનોપ્ટેરિજી રે ફિન ફિશ, ફિન્સ ની અંદર છે, એના જે ફિન્સ પેડ ફિન્સ આવેલા છે એની અંદર રેઝ આવેલા છે. એ રેઝ કાં તો બોન્સ ના બનેલા છે અથવા તો કાર્ટિલેજ ના બનેલા છે. એક્ટિનોપ્ટેરિજી ત્રણ સુપર ઓર્ડર ની અંદર ડિવાઈડ થાય છે, કોન્ડ્રિયોસ્ટી, હોલિયોસ્ટી અને ટિલિયોસ્ટી. કોન્ડ્રિયોસ્ટી છે કાર્ટિલેજ અને બોન નું બનેલું એનું એન્ડોસ્કેલેટન છે. માઉથ ઓપનિંગ લાર્જ, સ્કેલ્સ યુઝવલી ગેનોઇડ ટાઈપના છે. એના કોન્ડ્રિયોસ્ટી ના કેરેક્ટર્સ હું તમને કહું છું. લાર્જ માઉથ ઓપનિંગ છે, ગેનોઇડ સ્કેલ્સ આવેલા છે, ટેલ છે હેટેરોસર્કલ ટાઈપની છે અને પ્રિમિટિવ રે ફિન્ડ ફિશ ઓર કાર્ટિલેજિનિયસ ગેનોઇડ ફિશ. પ્રિમિટિવ ટાઈપની રે ફિન્ડ, જેના રેઝ ફિન્સ ની અંદર રેઝ આવેલા જેવી પ્રિમિટિવ ફિશ છે અને કાર્ટિલેજિનિયસ ગેનોઇડ આવેલું છે, એટલે ઇવોલ્યુશન થતું હોય એવું આપણે
કહી શકીએ. એના બે ઓર્ડર છે, પોલિપ્ટેરિફોર્મિસ અને એક્ટિનોપ્ટેરિફોર્મિસ. પોલિપ્ટેરિફોર્મિસ નું એક્ઝામ્પલ પોલિપ્ટેરસ આપણે સ્ટડી કરવાનું છે અને એક્ટિનોપ્ટેરિફોર્મિસ નું એક્ઝામ્પલ આપણે એસિપેન્સર સ્ટડી કરી ગયા છે. તો આ બે ઓર્ડર કોન્ડ્રિયોસ્થિના છે, કાર્ટિલિજેનિયસ બનેલું એનું, અને બહુ પ્રિમિટિવ એવી રે ફિન ફિશ છે. બીજો સુપર ઓર્ડર છે હોલિયોસ્ટી. તો હોલિયોસ એન્ટાયર બોન નું બનેલું એનું બોડી છે. હોલો મીન્સ એન્ટાયર અને ઓસ્ટિયોન મીન્સ બોન. આખું એનું એન્ટાયર બોન્સ નું બનેલું બોડી જોવા મળે છે. માઉથ ઓપનિંગ સ્મોલ છે. ગેનોઇડ અને સાયક્લોઇડ સ્કેલ જોવા મળે છે. હેટરોસર્કલ ટાઈપની એની ટેલ નું ફિન છે. અને ઇન્ટરમીડિયેટ રે ફિન ફિશ ટ્રાન્ઝિશનલ બિટવીન કોન્ડ્રિયોસ્ટી અને ટીલિયોસ્ટી. ઇન્ટરમીડિયેટ છે કોન્ડ્રિયોસ્ટી અને ટીલિયોસ્ટી વચ્ચેનું એન્ડોસ્કેલેટન, એનું બોન્સ શું બનેલું છે. એના બે એક્ઝામ્પલ આપણે લેવાના છે, અમિયા અને લેપિડોસ્ટિયસ. એના બી બે ઓર્ડર છે, એમિફોર્મિસ અને સેમિનોટીફોર્મિસ. એમિફોર્મિસ નું એક્ઝામ્પલ છે બોફિન અથવા તો અમિયા, અને સેમિનોટીફોર્મિસ નું એક્ઝામ્પલ છે લેપિડોસ્ટિયસ અથવા તો ગાર્પાઇક. અને ત્રીજો સુપર ઓર્ડર છે ટીલિયોસ્ટી. ગ્રીક વર્ડ ઉપરથી આવેલો વર્ડ છે. ટીલિયોસ મતલબ કમ્પ્લીટ અને ઓસ્ટિયોન એટલે બોન. જે કમ્પ્લીટ બોન્સનું બનેલું જેનું એન્ડોસ્કેલેટન છે એવી ટીલિયોસ્ટી. એના કેરેક્ટર જોઈએ, માઉથ ઓપનિંગ ટર્મિનલ અને સ્મોલ, એકદમ સ્મોલ માઉથ ઓપનિંગ છે અને ટર્મિનલ સાઈડ છે. સ્કેલ સાયક્લોઇડ, ટીનોઇડ ઓર એબસેન્ટ. સ્કેલ કાં તો સાયક્લોઇડ છે અથવા તો ટીનોઇડ સ્કેલ જોવા મળે છે. મોસ્ટલી એનું કોડલ ફિન છે હોમોસર્કલ ટાઈપનું છે. હાઇડ્રોસ્ટિક સ્વિમ બ્લડર યુઝલી પ્રેઝન્ટ, હાઇડ્રોસ્ટિક સ્વિમ બ્લડર છે એનામાં પ્રેઝન્ટ છે. એડવાન્સ્ડ ઓર મોડર્ન રે ફિન્ડ ફિશ. એડવાન્સ અને મોડર્ન ફિન રે ફિન્ડ વાળી ફિશીસ છે ટીલિયોસ્ટીની અંદર જોવા મળે છે. સ્પાઇરેકલ લોસ્ટ છે, સ્પાઇરેકલ જોવા નહીં મળે. સ્પાઇરલ વાલ્વ ઇન ઇન્ટેસ્ટાઇન એબસન્ટ છે, કોઈ જાતનું સ્પાઇરલ વાલ્વ ઇન્ટેસ્ટાઇનની અંદર છે જોવા નહીં મળે. આવા બધા કેરેક્ટર્સ છે એ ટીલિયોસ્ટીના જોવા મળે છે. જનરલી ટીલિયોસ્ટીની અંદર 15 ઓર્ડર છે જોવા મળે છે. એ 15 ઓર્ડર આપણે યાદ રાખવાની જરૂર નથી, આપણને અમુક ઓર્ડર યાદ રહીએ, જેવા કે સાયપ્રિનિફોર્મિસ છે, એન્ગ્યુલિફોર્મિસ છે, સિગ્નેન્થિફોર્મિસ છે, પછી ઓફિયોસિફેલિફોર્મિસ છે, પર્સીફોર્મિસ છે, ટેટ્રાડોન્ટીફોર્મિસ છે, લોફીફોર્મિસ છે. લોફીફોર્મિસ નું લોફિયસ એક્ઝામ્પલ છે. સાયપ્રિનિફોર્મિસ નું એક્ઝામ્પલ કટલા છે. પછી એન્ગ્યુલિફોર્મિસ નું એક્ઝામ્પલ એન્ગ્યુલિયા, આ બધી ઇલ્સ આવે છે. બોલેનિફોર્મિસ અથવા તો સિંગનોગનેથી નું એક્ઝામ્પલ એક્ઝોસ્ટિયસ આપણે સ્ટડીમાં છે. એના પછી સિગ્નેન્થિફોર્મિસ નું એક્ઝામ્પલ સિગ્નેન્થસ પાઇપફિશ આપણે આવે છે. ઓફિયોસિફેલિફોર્મિસ નું ઓફિયોસિફેલસ એક્ઝામ્પલ છે. પછી પર્સીફોર્મિસ નું પર્ચિયા અને એના બસ આપણે સ્ટડી કરી ગયા છીએ. પછી ઇકિનિફોર્મિસ નું ઇકિનિયસ અથવા તો સકર ફિશ છે. ટેટ્રાડોન્ટીફોર્મિસ નું પોર્ક્યુપાઇન ફિશ, ડાયાડોન ટ્રંક ફિશ, ઓસ્ટ્રેશિયન ગ્લોબ ફિશ, પફર ફિશ, એ બધી ટેટ્રાડોન્ટીફોર્મિસ ની ફિશિસ છે ઓર્ડર. લોફીફોર્મિસ ની ફિશ છે એ લોફિયસ. તો આવા ઓર્ડર જે તમને યાદ રહીએ એ ઓર્ડર તમારે યાદ રાખવાના છે. વન બાય વન હવે આપણે એક્ઝામ્પલ જોતા જઈએ. લાટીમેરિયા સિંગલ જીનસ છે, બાકી બધી ફિશ છે એક્સટિન્ટ થઈ ગયેલી છે. ઓપરક્યુલમ તમને બહુ ક્લિયરલી વિઝિબલ છે, તમને ગિલ સ્લિટ્સ નહીં દેખાય. ઓપરક્યુલમ થી એની ગિલ સ્લિટ છે ઢકાયેલી છે, અહીંયા ઓપરક્યુલમ બહુ ક્લિયરલી વિઝિબલ છે. બાકી એના પેડ, મીડિયન અને પેલ્વિક ફિન પ્રેઝન્ટ છે. હેટરોસર્કલ ટાઈપનું એનું કોડલ ફિન પ્રેઝન્ટ. નિયોસેરેટોડસ લંગ ફિશ જેને આપણે કહીએ છીએ. પોલિપ્ટેરસ ફિન્સ ની અંદર તમને રેઇઝ દેખાય છે બહુ ક્લિયરલી, અને ડોર્સલ ફિન છે એ કનેક્ટેડ છે. લેપિડોસ્ટ્રિયસ ગાર્પાઇક, અમિયા, કટલા, લેટરલ લાઈન સિસ્ટમ બહુ વેલ ડેવલપ છે. અહીં તમને ફિન રેઝ હું તમને બતાવું. આ ફિન આવેલું છે અને ફિન સપોર્ટેડ બાય રેઝ અથવા તો સ્પાઇન.
ડોર્સલ ફિન ડિવાઇડેડ આ સોફ્ટ ડોર્સલ છે, જ્યારે આ સ્પાઇનસ અને ફિન્સ રેઇઝ વાળું ડોર્સલ. એનાલ ફિન, કોડલ ફિન, પેલ્વિક ફિન, પેક્ટોરલ ફિન, લેટરલ લાઇન સિસ્ટમ, ઓપરક્યુલમ, ટર્મિનલ માઉથ, આઈઝ, કટલા. એક્ઝોસ્ટિયસ ફ્લાઇંગ ફિશ જનરલી આપણે કહીએ છીએ. કોડલ ફિન હોમોસર્કલ ટાઈપનું, ફિનની અંદર રેઇઝ આવેલા છે. સિગ્નેન્થિફોર્મિસ નું સિગ્નેન્થસ, પાઇપ ફિશ, પાઇપ જેવી ફિશ છે એટલા માટે એને પાઇપ ફિશ કહીએ છીએ. આવી ટાઈપનું લોકોમોશન છે પાઇપ ફિશ નું જોવા મળે છે. ક્લેરિયસ, એનાબસ, કોઈ જાતના સ્કેલ્સ એની બોડી ઉપર જોવા મળતા નથી. ઓફિયોસિફેલસ, ઓફિયોસિફેલિફોર્મિસ ની ઓફિયોસિફેલસ, ફિનની અંદર ફિન રેઝ બહુ ક્લિયરલી વિઝિબલ છે. માઉથ એનું મોટું અને ટર્મિનલ એન્ડ ઉપર આઈઝ. ઇકિનિયસ, પોર્ક્યુપાઇન ફિશ, ઓસ્ટ્રાશિયન, ગ્લોબ ફિશ. ડાયાડોન કહેવામાં આવે છે, આનું સાયન્ટિફિક નામ ડાયાડોન છે. લોફિયસ, પ્રીડેટર ફિશ. એંગલર ફિશ પણ કહેવામાં આવે છે આને. So today's topic is over here. If you have any question, ask me into comment boxes through Google Classroom and through the doubt solving sessions. If you like to watch my video, like the video, share the video and subscribe my channel Incredible Biology. In this corona pandemic, stay at home and learn online. Thank you. Stay home. Stay safe.